હેલો મિત્રો, આજે હું લઈને આવી છું તમારા માટે એક નવી રેસીપી। આજે આપણે બનાવીશું ચીકુમાંથી મિલ્કશેક। મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ ફૂડી ખાનદાનમાં। અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન અવશ્યથી દબાવો। તો મિલ્કશેક બનાવવા માટે અહીંયા મેં 5 નંગ ચીકુ લીધેલા છે। ચીકુને સૌથી પહેલાં આપણે ઉપરની છાલ છે તેને કાઢી લઈશું। તો અહીંયા આપણે બધા ચીકુની છાલ છે તેને કાઢી લીધી છે। હવે આપણે તેને મોટા પીસમાં કટિંગ કરીશું। આપણે અંદર બી હોય તેને આપણે સાઈડ પર કાઢતા જઈશું। તો હવે આપણે અહીંયા બધા ચીકુના છે તેના કટિંગ કરી લીધેલા છે। હવે આપણે આ બધા કટકાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું। મિક્સર જારમાં આપણે એડ કર્યા બાદ તેમાં અહીંયા મેં 5 થી 6 ખજૂરની પેસી લીધેલી છે, તેને આપણે અંદરના ઠળિયા કાઢી લીધેલા છે, તેને પણ અંદર એડ કરીશું। ખજૂર ખાવામાં ખૂબ ગુણકારી હોય છે, એટલા માટે અહીંયા મેં ખજૂર લીધી છે। તમે ખાંડ એડ કરી હોય તો ખાંડ પણ એડ કરી શકો છો। અહીંયા એક મેં મોટો કપ દૂધનો લીધેલો છે, ફૂલ ક્રીમવાળું દૂધ છે, તેને આપણે અંદર એડ કરી દઈશું। ખજૂર એડ કર્યા બાદ અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું મેં અહીંયા ચોકલેટ એસેન્સ લીધેલું છે, તેને આપણે એડ કરી દઈએ। ચોકલેટ એસેન્સ તમારે ન એડ કરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। હવે આપણે તેને મિક્સર જારમાં પીસી લેવાનું છે। તો આપણું આ મિલ્ક શેક છે તે બનીને રેડી થઈ ગયું છે। આપણે ચેક કરી લઈએ। આવું ઘાટું રાખવાનું છે આપણે। હવે તેને આપણે એક સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણો આ ચીકુનું મિલ્કશેક છે તે બનીને રેડી થઈ ગયું છે। ત્યારબાદ તેમાં આપણે ગાર્નિશિંગ માટે કાજુ અને બદામનો ભૂકો કરેલો છે તેને આપણે ઉપર મિક્સ કરી દઈશું। ગાર્નિશિંગ માટે આપણે ટૂટી ફ્રૂટી છે તેને આપણે ઉપર મિક્સ કરી દઈએ। આ ટૂટી ફ્રૂટી છે તે મેં ઘરે બનાવેલી છે। ટૂટી ફ્રૂટીની રેસીપી તમને આગળ મળી જશે। ત્યારબાદ આપણે ઉપર ચોકલેટ એસેન્સથી પણ તેને ગાર્નિશિંગ કરીશું।
તો ફ્રેન્ડ, આપણું આ ચીકુનું મિલ્કશેક છે તે બનીને રેડી થઈ ગયું છે. ખાવામાં ખૂબ ટેસ્ટી અને હેલ્ધી છે. નાના બાળકોથી લઈને મોટાને આ ખૂબ ભાવે છે. ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો કોઈ આપણી ઘરે ગેસ્ટ આવે તો આપણે ફટાફટ આવી રીતે ચીકુનું મિલ્કશેક બનાવીને આપી શકીએ છીએ. આ રેસીપી ખૂબ ફટાફટ બની જાય છે. બાળકોને કહો તો બાળકો પણ તેને ફટાફટ બનાવી શકે છે તેવી આપણી આ ઇઝી રેસીપી છે. તો આજની આ અમારી રેસીપી તમને કેવી લાગી તે તમારા મિત્ર જોડે શેર કરજો. અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો જોવા માટે તમે અમને કોમેન્ટ સેક્શનમાં પણ બતાવી શકો છો, જેથી અમે તમારી આગળ એક નવી રેસીપી લઈને આવીએ. અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન અવશ્યથી દબાવો. થેન્ક યુ ફોર વોચિંગ. હવે આપણે મળીશું એક નવી રેસીપી સાથે.